नमस्कार, सर्व शिक्षण पाठशाला यूट्यूब चैनल में आप सौ मित्रों हार्दिक स्वागत है। गया लेक्चर की अंदर भागीदारी ना लक्षणों विषय की माहिती मेळवी हती। आज जो है भागीदारी करारनामु अंगे की टूंक नोंध। कोई वार त्रण गुण की अंदर पूछाई सके भागीदारी करारनामु अंगे की टूंक नोंध, एम भागीदारी करारनामु एटले शू, पहला ए समझिए। तो भागीदारी करारनामु एटले शू समझता पहला भागीदारी वच्चेनो करार केवो होवो जोईए, लेखित होवो जोईए। आ लेखित करार हितावह छे, शा माटे? भविष्यनी अंदर कोई झगड़ाओ थाय तो आ झगड़ाओना समाधान रूपे लेखित करार वधु इच्छनीय छे ने वधु हितावह छे। जो झगड़ो थयो होय तो ए झगड़ानुं समाधान लेखित करार द्वारा लावी शकाय छे। भागीदारी अंगेनो लेखित करार ए भागीदारी करारनामुं कहेवाय। कोई त्रण व्यक्तिओ भेगा थाय छे ने धंधो करवानी शरूआत करे छे, तो आ धंधो करवानी शरूआत करे ए पहेला एणे समझूती मेळवी पड़े छे कि आपणे त्रण भागीदारो भेगा थईने केटली मूड़ी लावशुं, केटलुं रोकाण करशुं, कोनो केटला टका हिस्सो रहेशे, आ बधी वस्तु नक्की करवी पड़े छे। तो ए बधी वस्तु जे नक्की थाय छे केमां थाय छे? भागीदारी करारनामामां। भागीदारी करारनामानी अंदर भागीदारना नाम सरनामाथी माँडी टोटल ए टू झेड विगत एनी अंदर आपेली होय छे। अने भविष्यनी अंदर आप विद्यार्थी छो अने भविष्यनी अंदर कोई धंधानी अंदर जोड़ाओ तो भागीदारी करारनामुं करवुं खूब ज जरूरी छे। अने बीजो एक गुणનો सरસ મજાનો સવાલ છે, ભાગીદારી કરારનામું એ ભાગીદારી પેઢીનું વહીવટી બંધારણ છે। ભાગીદારી કરારનામું એ ભાગીદારી પેઢીનું શું છે? તો હું લખી શકાય વહીવટી બંધારણ છે। કે ધંધો કેટલો મોટો છે, ધંધો કેટલો નાનો છે, તો એના આધારે એના પરથી એનું કરારનામું નક્કી થતું હોય છે। હવે ભાગીદારી કરારનામાની અંદર કઈ વિગતોનો સમાવેશ થાય છે એના વિશેની આપણે માહિતી મેળવીએ। कोई पण व्यक्ति धंधो करवानो विचार करे तो ये पहला एने मूड़ीनी जरूरियात पड़े छे। मूड़ी वगर कोई धंधो थई शके नहीं, मूड़ी बोले तो नाणा। दरेक भागीदार केटली मूड़ी लावी अने एनो उल्लेख करो, केटली मूड़ी लावी पड़े छे एनो दरेक भागीदारे शुं करवो पड़े छे? उल्लेख करवो पड़े छे। बीजुं छे मूड़ी पर व्याज आपवुं के नहीं, आपवुं तो केटला टका? બે વિગત છે, મૂડી કેટલી લાવવી, મૂડી પર વ્યાજ આપવું કે નહીં, આપવું તો કેટલા ટકા? ત્રીજું છે દરેક ભાગીદાર કેટલો ઉપાડ કરશે તેનો ઉલ્લેખ કરવો। દરેક ભાગીદારની ઉપાડ કરવાની લિમિટ નક્કી કરવી પડે છે, બરાબર? ઉપાડ પર વ્યાજ વસૂલ કરવું કે નહીં, વસૂલ કરવું કે નહીં, વસૂલ કરવું તો કેટલા ટકા? ફરી એકવાર, ઉપાડ પર વ્યાજ વસૂલ કરવું કે નહીં, અને જો વસૂલ કરવું તો કેટલા ટકા? ચાર મુદ્દા થયા, મૂડી, મૂડી પર વ્યાજ, ઉપાડ, ઉપાડ પર વ્યાજ। ત્યાર પછી પાંચમો મુદ્દો, જો કોઈ ભાગીદારને પગાર આપવાનો હોય, બોનસ, કમિશન, મહેનતાણું આપવાનું હોય તો એનો ઉલ્લેખ કરવો। એમ કે ત્રણે ત્રણ વ્યક્તિ ભાગીદાર તરીકે જોડાય છે અને એમાંથી કોઈ એક વ્યક્તિ ધંધો ચલાવતો હોય તો એને પગાર આપવો પડે, સારું કામ કરે તો બોનસ આપવું પડે, કમિશન આપવું પડે, અને યોગ્ય મહેનતાણું આપવું પડે અને એનો ઉલ્લેખ કરવો પડે છે। છઠ્ઠો મુદ્દો છે, જો કોઈ ભાગીદારે પેઢીને લોન આપેલી હોય તો લોન પર કેટલા ટકા વ્યાજ ચૂકવવું તેનો ઉલ્લેખ કરવામાં આવે છે। ભાગીદાર પેઢીને લોન આપે એટલે ભાગીદાર પાસે પૈસા છે ને પેઢીને વાપરવા માટે આપે છે, તો એ લોન પર વ્યાજ કેટલા ટકા વ્યાજ ચૂકવવું તેનો ઉલ્લેખ કરવામાં આવે છે। અને સાતમો મુદ્દો છેલ્લો, વર્ષના અંતે ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું કયા પ્રમાણમાં વહેંચવું તેનો ઉલ્લેખ કરવો, આ ખાસ નક્કી કરવું પડે છે, નકર પછી વર્ષના અંતે બાધી પડે। એટલે વર્ષના અંતે ભાગીદારો વચ્ચે નફો કે નુકસાન કયા પ્રમાણમાં વહેંચવું તેનો ખાસ ઉલ્લેખ કરવો જોઈએ। મૂડી, મૂડી પર વ્યાજ, ઉપાડ, ઉપાડ પર વ્યાજ, જો કોઈ ભાગીદારને પગાર, બોનસ, કમિશન, મહેનતાણું આપવાનું હોય તો એનો ઉલ્લેખ કરવાનો, ભાગીદારે પેઢીને લોન આપવી તો કેટલા ટકા વ્યાજ ચૂકવવું એનો ઉલ્લેખ કરવાનો, નફો નુકસાન કયા પ્રમાણમાં વહેંચવું તેનો ઉલ્લેખ કરવાનો, આ સાત વિગતોનો સમાવેશ આની અંદર થાય છે। પણ કોઈ સંજોગોની અંદર
कोई भागीदारे धंधो शुरू कर दीधो अने एने करारनामू तैयार करेलू नथी तो एवा संजोगोमां एने आ मुद्दाओ ध्यानमां लेवा पड़शे। भागीदारी करारनामू तैयार करवामां न आवे त्यारे ध्यानमां राखवानी विगतो जोईए। अहीं मूड़ी पर व्याज आपू के नहीं तो अँ चोखू ना पाड़ी दीजिए। मूड़ी पर व्याज आपी शकाशे नहीं जो उल्लेख न करो एटले मूड़ी पर व्याज आपी शकाय नहीं। त्रीजू उपाड़ पर व्याज वसूल करी शकाशे नहीं। अँ वसूल करव के टका उल्लेख करेलो तो चोखी ना पाड़ी दी जो उल्लेख न करो भागीदारी करना तो आप वसूल कर सकिए नहीं। तीजू कोई भागीदार ने पगार बोनस कमीशन मेहनताणु आपी शकाय नहीं। अँ उल्लेख नहीं जो तो हूँ आपी शकाशे नहीं जो उल्लेख जो हो तो आपी शकाय। चौथों जो कोई भागीदार पेढ़ी ने लोन आपेली हो तो तेने लोन पर कितना टका व्याज आपव पड़े फरजियात 6% व्याज अपाय। त्यार पछी आ एक गुणना सवाल तरीके आवी शके फरीवार जो कोई भागीदार पेढ़ी ने लोन आपेली हो तो तेने लोन पर व्याज वार्षिक कितना टका व्याज चूकवी शकाय 6%। અને જો પેઢી ભાગીદારને આપે તો એમાં કોઈ વ્યાજનો ઉલ્લેખ કરેલો નથી। નફો નુકસાન સરખા પ્રમાણમાં વેચવું કયા પ્રમાણમાં વેચવામાં આવે છે સરખા પ્રમાણમાં જ વેચવામાં આવે છે। જો નફા નુકસાનનું પ્રમાણ નક્કી કરવાનું ભૂલાઈ ગયું હોય ભાગીદારોએ તો નફો નુકસાન કયા પ્રમાણમાં વેચવું પડે છે સરખા પ્રમાણમાં। અને આગળના દાખલાઓ આવશે યાર દાખલાની અંદર જ્યારે કોઈ પ્રમાણ આપેલું ન હોય ત્યારે ફરજિયાત કયા પ્રમાણમાં વેચવું પડશે સરખા પ્રમાણમાં જ વેચવું પડશે। જો કોઈ ભાગીદારે પેઢી માટે ખર્ચ કર્યો હોય શું કર્યું હોય પેઢી માટે ખર્ચ કર્યો હોય તો તે ખર્ચ મેળવવાનો એના સંપૂર્ણ સહ અધિકાર મળે છે। કોઈ ભાગીદાર વતી કોઈ ભાગીદાર ભાગીદારી પેઢી માટે કોઈ ભાગીદારે ખર્ચ કર્યો હોય તો એ ચોક્કસ એનો અધિકાર છે જે તે બિલ રજૂ કરે અને તે પોતાનો ખર્ચ મેળવવાનો અધિકાર પ્રાપ્ત થયેલો છે। કરારનામું તૈયાર કરવામાં ન આવે ત્યારે આ વિગતો ધ્યાનમાં લેવાની અને કરારનામું તૈયાર થયું હોય ત્યારે આ વિગતો ધ્યાનમાં લેવામાં આવે છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો શેર કરો અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।